નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે। આજે આપણે વિયાણી ગાય કે ભેંસના દૂધમાંથી એક આઈટમ બનાવવાના છીએ જેને અમે ફોદા કહીએ છીએ। જેના માટે મેં ગાયનું દૂધ લીધું છે 1 લીટર, 200 ગ્રામ દેશી ગોળ, 2 ચમચી ખસખસ, 2 ચમચી ઇલાયચી પાવડર। આપણે સૌથી પહેલાં દૂધમાં ગોળ નાખી ઓગાળી લઈશું। ગોળ થોડો પીગળી જાય એટલે આપણે એને ગેસ ઉપર મૂકીશું। ગોળ બરાબર પીગળી જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું। લગભગ 4 થી 5 મિનિટમાં આ રીતે દૂધમાંથી પાણી છૂટું પડશે, ફોદા ઉપર આવવા મળશે। ત્યારબાદ ગેસ બંધ કરી દેવો। ખસખસ અને ઇલાયચી પાવડર નાખીશું। વિયાણી ગાય કે ભેંસના દૂધમાં વે પ્રોટીન પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે આપણા મસલ્સને બિલ્ડઅપ કરે છે। આ દૂધમાં ફેટ બહુ ઓછા પ્રમાણમાં હોય છે અને ઘણા બધા વિટામિન પણ હોય છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ઘણા જ ઉપયોગી છે। હવે સર્વ કરવા માટે ફોદા તૈયાર છે। વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ।